કે સંબંધ રાખવું ને તો દિલથી રાખવું, પણ એમાં આમાં રિઝલ્ટ ન મળે ને તો એને મૂળમાંથી જ કાપી નાખવું. બાકી ખોટા હાય હેલો અમને નહીં ફાવે. જ્યાં કરતા હોય ત્યાં કરો. સાહેબ, આજનો માણસ પોતાના જ કિરદારને ઢાંકી બીજાને એમ કહે છે કે જમાનો બહુ ખરાબ છે. ત્યારે એક વિચાર આવે કે અમુકની સમજણને સમજવી પણ બહુ અઘરી છે. કારણ કે એક દોહો છે ને કે કેહણી મિશ્રી ખાંડ હે રહેણી તાતા લો. સાહેબ, કેવું તો ખાંડ જેવું ગયડું છે, પણ જીવવું તો તરવારની ધાર બરાબર છે. ધાર બરાબર કે એક હરખા લાગીએ એનો અર્થ એવો ક્યાંય નથી કે આપણે એક હરખા જ છીએ. એટલે બહુ વેમમાં ન ફરો, કારણ કે તમે મોંઘા હશો પણ આ અમે કિંમતી છીએ બિરાદર. કે એક હરખા કે આપણી જિંદગી છે, આપણી રીતે જીવાય. બાકી ગામના તો સલાહ દે, સલાહ દેવાના કઈ થોડા પૈસા થાય, અને જો ગામનું માનવીને ભાઈ તો આજીવન દખી જ થાય. અરે તમે કેટલા સંબંધ બનાયા છે ને એ મહત્વનું નથી, પણ કોની કોની સાથે બનાયા છે ને એ ઘણું મહત્વનું છે. કેમ કે 10 મણ લોખંડ કરતા 1 ગ્રામ સોનાનો ઘણો ભાવ હોય છે યાર. એટલે સંબંધ ભલે ઓછા બનાવજો પણ કિંમતી સંબંધો બનાવજો યાર. અરે તમે કેટલા સંબંધ બનાયા છે ને એ મહત્વનું નથી, પણ કોની કોની સાથે બનાયા છે ને એ ઘણું મહત્વનું છે. કેમ કે 10 મણ લોખંડ કરતા 1 ગ્રામ સોનાનો ઘણો ભાવ હોય છે યાર. એટલે સંબંધ ભલે ઓછા બનાવજો પણ કિંમતી સંબંધો બનાવજો યાર. કે સાહેબ, આપણને નો ફાવે ને તો થોડુંક આઘું વ્યૂ જોઈએ. બાકી જેની હારે રહીએ ને એની હારે પૂરી વફાદારીથી રહીએ. કારણ કે ડબલ ઢોલકી વાળાના ક્યાંય ઇતિહાસ નથી હોતા સાહેબ, ઇતિહાસ નથી. ડબલ રોલ કરવા વાળા લોકો ક્યારે કોઈના થયા નથી અને થવાના પણ નથી. કે ટોળા અને તાઇફાથી નોખું રહેવાનું કારણ ખાલી એટલું જ છે બિરાદર કે હંધાઈને નજીક જઈને જોઈ લીધા એટલે હવે એટલી ખબર પડે કે આ હંધાઈથી દૂર રહેવામાં જ મજા છે. આજે કદાચ અમે એ કારણથી સંબંધોમાં કાચા પડીએ છીએ કે અમને ચાલાકી નથી આવડતી, અને ભલે લોકોને અમારી વફાદારીની કદર ન સમજાય, બાકી લાગણીના સંબંધોમાં અમને ગદ્દારી નથી આવડતી. આજે કદાચ અમે એ કારણથી સંબંધોમાં કાચા પડીએ છીએ કે અમને ચાલાકી નથી આવડતી, અને ભલે લોકોને અમારી વફાદારીની કદર ન સમજાય, બાકી લાગણીના સંબંધોમાં અમને ગદ્દારી નથી આવડતી. આજે કદાચ અમે એ કારણથી સંબંધોમાં કાચા પડીએ છીએ કે અમને ચાલાકી નથી આવડતી. કે કોઈ માણસ બધું છોડીને શાંતિથી બેઠો હોય ને વડીલ, તો એનો સાળો ન કરાય. કેમ કે મર્દ રાખે મરદપણું, ભલે એનો સમય હારો ન હોય, પણ ઝેર વગરના સાપની તો ફૂફાડાય બીક હોય.